आनंदाम्बोधि स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्ननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्रीस्वामिनारायण भगवानि श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने थी जय स्वामीनारायण। सदगुरु आधारण स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथनी अंदर पूर्व पांचमो ने तरंग 39 एनी अंदर भगवान श्रीहरि जे संतो ने भक्तों आगळ विवेकनी वात करे छे, वात ने लखे छे। आगळ पूर्व पांचमो ने तरंग 40 महाराज जरे रात्रे बातों करता हो तेरे आग कई लीला करे मुक्त मुनि उत्तम राजा ने कथा संभाले आधारण स्वामी लखे छे। श्री हरि वात कुकरत ही वित गई मध्य रात पीछे सो पोड़ी रहे उठत भये उप्रभात संत सो ध्वनि करण लगे नारायण लय नाम तत्काल तियारी किन हरी आए रवा पर गाम तत्काल तियारी किन हरी आए रवा पर गाम श्री हरि ऊपर कही गया ते रीते विवेकनी बात करता हता। आगला तरंगनी अंदर विवेकनी बात ये आवी हती छेल्ले के महाराजे कहू के हे संतो तमे जे कोई बात करो ये बात करवानो विवेक राखजो। असुरो होय त्यां तमे जो वधारे आकरू बोलो तो एमांथी तमने दुख थाय माटे वाणी उपर चोक्कस कंट्रोल राखो। महाराजे कहू हरिभगत होय के साधु होय कया समय क्या केटलू केम बोलू एनो जो खबर न होय तेने पशु जेवो कीधो। वाणी माटे विवेकनी बहु जरूर छे। घर घरना झगड़ाओ समाज समाजना झगड़ाओ सत्संग कहेवातो होय एना पण झगड़ाओ एनो मोटा मोटो कुसंग होय तो वाणी छे। शुरुआत हमेशा शब्दथी थाय छे। विचार्या विना बोलेला शब्दों एज व्यक्ति ने दुख उत्पन्न करता होय छे। एटले एवुं कीधुं पानी ने एक वक्त गाड़ो चाले वाणी ने 100 वक्त गाड़ो विचारी ने आनुं परिणाम शुं आवशे आ बोलवाथी आनुं फळ शुं थशे हूँ आ बोलीश तो एनी सामेवाळा उपर वास्तविक असर थशे के नहीं थाय हूँ जे परिणाम इच्छू छूं ए मारा बोलवाथी जो आववानुं ज न होय तो बुद्धिशाळी हमेशा मौन रहे। जे वाक्य बोलवाथी जे शब्द बोलवाथी एनुं कोई परिणाम आववानुं नथी फक्त ने फक्त ए शब्द तमारी साथे भटकावाना छे तेवा शब्दनुं उच्चारण न करे ए बुद्धिवाळो छे। चाहे छे सर्जन अने शब्द बोलता जो थातुं होय विसर्जन तो शब्द न बोलवो जोईए।
ચાહતો હોય સંબંધને આગળ વધારવાને બાંધવા, આત્મીયતાને કરવા, પરંતુ જે શબ્દ આત્મીયતાને તોડવામાં કામ કરતો એવો શબ્દ ન બોલવો જોઈએ. એટલે કહેવામાં આવ્યું, એકની વાણી લાખ લે, એકની લાકડીઓ ખાય, એક વિદેશ ગયો ન વિસરે અને પાસે ન પોસાય. એક બોલે ને તો લાખ માણસ ભેગું થઈ જાય ને લાખો રૂપિયાના ઢગલા થઈ જાય. એની પાછળ લોકો જે કરવું એ કરવા તૈયાર થાય અને એકની લાકડીઓ ખાય. એક બોલે તો લાકડી લોકો લઈને નીકળે. એક વિદેશ ગયો ન વિસરે, એક વિદેશમાં હોય તોય પણ સાંભળ્યા કરે અને એક પાહે ના પોહાય. એક બાજુમાં બેઠો હોય ને તો એ થાક લાગે કે આ જાય તો સારું. આ વાણીનો વિવેક શ્રીજી મહારાજે પોતાના સંતો ભક્તોને બહુ શીખવાડ્યો છે. અને આપણે બધાએ ભગવાનના ખૂબ સારા સંતો ભક્તો કહેવાતા હોઈએ, પરંતુ મારે અને તમારે વાણી ઉપર શ્રીજી મહારાજની રુચિ જાણી રાખવી જોઈએ. મહારાજને કેવી વાણી ગમે છે, નહીં તો આપણે એટલા અધૂરા સત્સંગી છીએ, અધૂરી આપણી સમજણ છે. ચાહે હું ત્યાગી હોઉં, ચાહે તમે ગૃહસ્થ હો, પણ આપણે મહારાજના વાસ્તવિક અભિપ્રાયને ન સમજેલા કહેવાઈએ. માટે મહારાજે જે વિવેકની વાત કરીએ, કરતાં કરતાં તો અડધી રાત થઈ ગઈ. શ્રીજી મહારાજ પોતાના સંતો ભક્તોને કેવા ઘડવા માગતા હશે, એક આદર્શ ઘડવૈયા છે મહારાજ. કે મારો સાધુ, મારો હરિભગત એ એવો હોવો જોઈએ કે બધી જ રીતે બધા મશીનમાંથી પસાર કરો ને તો પાસ થઈ જવો જોઈએ. બોલવામાં, ચાલવામાં, હસવામાં, બેસવામાં, ઊંઘવામાં, ખાવામાં, પીવામાં, જોવામાં, સાંભળવામાં, બધી જ જગ્યાએ મારો ત્યાગી અને મારો ગ્રહસ્થ એવો હોવો જોઈએ, જે મારો આશ્રિત હોય એવો હોવો જોઈએ કે એની બાજુ કોઈ આંગળી ના કરી શકે. રાગ દ્વેષને ઈર્ષાએ કરીને કરવાવાળા ભલે કરી શકે, એ તો રામ સામે કરી છે ને કૃષ્ણ સામે કરી છે, ભગવાન સ્વામિનારાયણ સામે કરી છે ને મુક્તાનંદ ને ગોપાળન સ્વામી સામે કરવાવાળાએ કરી છે. એ રાગ દ્વેષને ઈર્ષાના કારણે કરેલી છે, પરંતુ એનો સાચો કોઈ પ્રકારનો દોષ બતાવીને ક્યારે આંગળી ન કરી શકે. કારણ કે રાગ દ્વેષને ઈર્ષાને તો ભગવાન સ્વામિનારાયણ પોતે નથી પહોંચી શક્યા, તો બીજા ક્યાંથી પહોંચે. પણ રાગ દ્વેષને ઈર્ષાવાળા જે મહારાજને આંગળી બતાવતા હતા, જે મુક્તાનંદ સ્વામી ગોપાળન સ્વામીને આંગળી કરતા હતા, જેને રામ અને કૃષ્ણને આંગળીઓ બતાવી છે ને, એના અંતર તો એવું બોલતા હતા કે એ છે તો સાચા જ. આપણે કરીએ છે ખોટું, બાકી એ છે સાચા. અંતરાત્મા તો કોઈ દી ખોટું બોલે નહીં. એટલે મહારાજ કે મારા ત્યાગી, મારા ગ્રહસ્થ એવા હોય, બધી જ રીતે, બધી જ રીતે મને ગમે એવા બને. એટલે મહારાજ અડધી રાત સુધી વાતો કરતા. અડધી રાત થઈ ત્યારે સ્વયં પોઢી ગયા, સવારે ઉઠ્યા. સવાર થયું ત્યારે સંતો નારાયણ ધૂન કરવા લાગ્યા. શ્રીહરિએ તત્કાળ ચાલવાની તૈયારી કરી, પછી સૌની સાથે ચાલ્યા તે રવાપુર ગામ આવ્યા. જ્યારે શ્રીહરિ પધારે છે આવા સમાચાર હરિભક્તોએ સાંભળ્યા, ત્યારે વૃદ્ધો અને બાળકોએ સહિત બધા હરિભક્તો શ્રીહરિની સન્મુખ આવ્યા. હવે તેમના નામ કહું છું. હંસરાજ શાહ, મુસલમાન જાતિના ફૂલજી કે જે તે ગામમાં રહેતા હતા, ભણસાળી હમીર ભક્ત, એ બધા આવ્યા. તે બધા આવીને શ્રીહરિના ચરણોમાં પડ્યા. રવાપુર ગામના તમામ ભક્તો આવ્યા છે ને મહારાજના ચરણમાં પડ્યા છે. અમારા ધન્ય ભાગ્ય છે કે આપના દર્શન થયા, આવું બધાએ બોલ્યા. આઈ હરિ કે પરેશો ચરના, ધન્ય ભાગ્ય મુખ કરે ઉચરના, સોનેરી વસન હરે અંગ દારે, બડે રૂપ જુલગત મતવારે. શ્રીહરિ બધા સોનેરી વસ્ત્ર પહેર્યા હતા, તેથી કોઈ મોટા મહારાજા હોય તેવા મતવાલા લાગતા હતા. શ્રીહરિની સાથે જે દરબારો હતા તે બધા સોનેરી વસ્ત્ર અને ઘરેણા પહેરવાથી સોનામય અને સોહામના લાગતા હતા. બધા અશ્વો પર સોનેરી સાથથી શણગાર્યા હતા. બધા ખૂબ સુશોભિત થઈ ગયા હતા. તે સમયે શ્રીહરિએ સૌ દરબારોને પોતાનો એક એક સોનેરી પોશાક આપ્યો હતો. તે શ્રીહરિની પ્રસાદીરૂપ સૌએ પહેર્યા હતા. સૌના અશ્વોને પણ શણગારીને સોનામય કરી દીધા હતા. મહારાજ
અને મહારાજ સાથેના જે પાર્ષદો હતા બધાય સોનેરી વસ્ત્રોમાં, ઘોડા પણ સોનેરી સાજથી શણગારેલા, મહારાજે પોતાના પહેરેલા વસ્ત્રો આ દરબારોને દીધેલા, એટલે બધાય સોનેરી મંડિલ, સોનેરી મોડિયું, બધું જ સોનેરી પહેરેલું હતું. ઘોડા પણ સોનાથી, સોનાના શણગારોથી શણગારેલા હતા. એટલે કોઈ જોવાવાળો જે નવો વ્યક્તિ હોય એને ખબર ના પડે કે આમાં ભગવાન સ્વામિનારાયણ કોણ છે એવું લાગે. છતાં પણ આ મૂર્તિ સૌથી ન્યારી અચરજકારી છે, આ મૂર્તિ સૌથી નોખી અચરજકારી છે. મુમુક્ષુ તો ઓળખી કાઢે કે આમાં ભગવાન કોણ છે. શ્રીહરિની છબી તો સૌથી ન્યારી દેખાતી હતી, દર્શન કરનારા લોકોને તે છબી પ્યારી લાગતી હતી. મસ્તક ઉપર સોનેરી છત્ર હતું, બંને બાજુએ સોનેરી ચામર ઢળતા હતા. છડીદાર સોનેરી છડી લઈને જય જયકારની સાથે છડી બોલતા હતા. છડી છત્રને ચામર આદિથી અન્ય દરબારો કરતાં શ્રીહરિની અધિકતા દેખાતી હતી. હરિભક્તો ઢોલ અને ત્રાંસા ઇત્યાદિ લાવ્યા હતા, તે અતિશય હરખથી વગાડવા લાગ્યા. ગામની ચારે બાજુ જે વાડીઓ હતી તે વૃક્ષોને લીધે શોભતી હતી. આ તરંગની અંદર આખું વર્ણન જ છે. રવાપુર ગામની અંદર મહારાજે જે લીલા કરી એની વાત જ આવે છે. એટલે ખૂબ ધ્યાનથી ધ્યાન કરતાં કરતાં મહારાજની આ લીલાને સાંભળજો. વાડીના વૃક્ષો ઉપર ફળોનો કોઈ પાર ન હતો. તે વૃક્ષોમાં રહેતા વિવિધ પ્રકારના પંખીઓ કોલાહલ કરતા હતા. શ્રીહરિ ગામને દરવાજે આવ્યા. ગામની બજારો સુંદર રીતે શણગારી હતી. શ્રીહરિની સાથે જે ડંકા અને નિશાન હતા તે સવારીની આગળ સોહામના લાગતા હતા. ગામમાં રહેતા તમામ નરનારી શ્રીહરિને સન્મુખ આવ્યા. રવાપુર ગામના બધાય લોકો મહારાજને સન્મુખ આવ્યા. સૌ શ્રીહરિના દર્શન કરીને આનંદિત થઈ ગયા હતા. બધા નગરજનો વરસાદની ઝડીઓની જેમ પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. ઘરના હરેક દરવાજે સારામાં સારા તોરણો બાંધી દીધા. બધાએ કેળના સ્તંભ રોપાવ્યા. આ રીતે અપાર શોભા કરી. આપણે ઘેર જ્યારે ઠાકોરજી આવતા હોય ત્યારે ભગવાન પ્રત્યક્ષ પધારે છે આવું માની ઘરને આવા શણગારવા જોઈએ. ઘરની અંદર, ઘરના આંગણામાં આવી રીતે પુષ્પોની વૃષ્ટિ કરવી જોઈએ. જ્યારે ઠાકોરજી લઈને સંતો આવે છે ત્યારે સ્વયં એ પ્રત્યક્ષ મહારાજ આવે છે. ઠાકોરજી રૂપે પ્રત્યક્ષ મહારાજ છે. ભગવાનના સંતને વિશે પણ પ્રથમના 68માં પ્રમાણે મૂર્તિમાં જેમ રહ્યા છે એમ સંતમાં પણ ભગવાન રહ્યા છે. આપણે ઘેર બર્થડે હોય, આપણે ઘેર બીજા કોઈ પ્રસંગો હોય ત્યારે ઘરને કેવું શણગારીએ છીએ? લગ્ન પ્રસંગોમાં કેવું શણગારીએ છીએ? ગૃહસ્થ આશ્રમના ગૃહસ્થ ભક્ત માટે એને ઘેર ઠાકોરજી, એને ઘેર ગુરુજી જેવા મોટા પુરુષ, એને ઘેર ભગવાનના બ્રહ્મનિષ્ઠ સંતો, એને ત્યાં ભગવાનના ભક્તો પધારે, એનાથી મોટો એના માટે જિંદગીનો કોઈ ઉત્સવ નથી. વર્ષો વર્ષ પધારે, એક વર્ષમાં 10 વખત પધારે તો એને 10 વખત મોટામાં મોટો ઉત્સવ છે. ઘરમાં દીકરાના લગ્ન 1 વખત કરો અને ઘરને જેવું શણગારો. દીકરાના લગ્ન જિંદગીમાં 1 વખત કરવાના હોય અને ઘરની અંદર જેવી સુશોભિત, જેવો આનંદ, જેવો કિલોલ, જેવો ઉત્સાહ હોય એના કરતાં કરોડ ગણો ઉત્સાહ આપણે ઘેર ઠાકોરજી આવતા હોય ત્યારે થવો જોઈએ. અને જે લોયાધામ પરિવારના ભક્તોને એવો ઉત્સાહ થાય છે ત્યારે તો કેવા મોટા મોટા અન્નકૂટ ઠાકોરજી માટે પોતાના ઘરે બનાવીને 2-2, 5-5 દિવસના અઠવાડિયાથી વાટ જોઈને બેઠા હોય, હવારથી હાંજુથી જોબ કરીને રાત્રે આવીને અન્નકૂટ બનાવે ભગવાન માટે, આનાથી મોટી કોઈ ભક્તિ ન હોઈ શકે. એ ભક્તિ છે એ દેખાવથી ન થાય, એ દેખાવ માટે ન કરી શકાય. રાતના ઉજાગરાઓ કરીને બનાવવું ક્યારે થઈ શકે? એ સાચી ભક્તિ છે. પોતાના ઘરના આંગણાઓને એવા શણગારે એ સાચી ભક્તિ છે. ઠાકોરજી આવે ત્યારે તો ઉત્સાહને આનંદ હોવો જ જોઈએ. હરિભક્તો ગુલાલ લઈ આવ્યા, તેને ઘણો જ ઉડાડ્યો. ધર્મપુત્ર શ્રીહરિ પધાર્યા તે નિમિત્તે આનંદ ઉત્સવ અત્યંત થયો. મૃદંગ અને ઝાંઝ વગાડીને સંતો વધામણાના કીર્તન ગાતા હતા. બધા ધીરે ધીરે ચાલતા હતા. શ્રીહરિ રવાપુર ગામની બજારમાં આવ્યા. સા હંસરાજ શેઠનું ઘર હતું ત્યાં શ્રીહરિ પધાર્યા. ત્યાં એક સારો પલંગ બિછાવ્યો. શ્રીહરિ આવીને તેના ઉપર બેઠા. સૌને ઉતારા અપાવ્યા. વર્ણીએ તરત રસોઈ બનાવી. પુષ્કળ પાકી કેરી લાવ્યા. કેરીની સિઝન છે, કેસર કેરી. તેનો સુંદર રસ કઢાવ્યો. સાકર મગાવીને દળાવી નાખી. તેના માટલા ભરાવી રાખ્યા હતા. નાના નાના માંડા
કરાવ્યા, આવી એક જમવાની કોઈ વસ્તુ આવે છે માંડા, તેને તાજા ઘીમાં ખૂબ બોળાવ્યા. આપણે જોઈ નથી, આમાં નામ આવ્યું એટલે આપણને ખબર પડી કે આવું કંઈક હોય. જ્યારે રસોઈ તૈયાર થઈ ત્યારે શ્રી હરિ જમવા માટે ઊઠ્યા. સુંદર બે પીતાંબર હતા, એક પહેર્યું અને બીજું ઓઢ્યું. કંચન પાદુકા પહેરી ચરના, ચલે ભક્તજન આનંદ કરના, રસોઈ બરણીને જેહવા જીહા બનાઈ, રસોઈ બરણીને જીહા બનાઈ, તિહા આયે શ્યામ સુખદાઈ, તિહા આયે શ્યામ સુખદાઈ. સોનેરી ચાખડીઓ ચરણમાં પહેરીને ભક્તોના આનંદકારી શ્રીહરિ ચાલ્યા. જ્યાં વર્ણીએ રસોઈ બનાવી હતી ત્યાં સુખદાયક ઘનશ્યામ પધાર્યા. સોનાના બાજોટ ઉપર શ્રીહરિ બેઠા, જળથી ચરણ કમળ ધોયા, પછી રૂમાલથી લૂછીને કોરા કર્યા. મુક્તાનંદ વર્ણી સોનાનો કટોરો ભરીને કેરીનો રસ લાવ્યા. જયાનંદ વર્ણીએ માંડા બનાવ્યા હતા. આ તો શીખવા પડે એવા છે, પૂછવા જવું પડે જયાનંદ વર્ણી કે માંડા શું છે, ઘીમાં પાછા બોળ્યા છે. હા, તેનો થાળ ભરીને તેઓ લાવ્યા. દળેલી સાકરથી ભરેલો એક કટોરો શ્રીહરિની આગળ ધર્યો અને ઘીથી ભરેલ એક બીજો કટોરો લાવીને ત્યાં ધર્યો. સાકરનો ઘીનો કટોરો અને બીજો કટોરો ત્યાં ધર્યો. વડા અને ભજીયા જે બનાવ્યા હતા તે બધા લાવીને ત્યાં ધરાવ્યા. સ્વયં શ્રીહરિએ ઘી અને સાકર રસમાં મેળવ્યા. શ્રીહરિ માંડા અને રસ જમવા લાગ્યા. રસ આરે જમવાની આ આઈટમ હશે કંઈક. વડા અને ભજીયા લીધા. ભક્તોના ઉપર હેત જણાવવા ધીરે ધીરે બધું જમ્યા. શ્રીહરિ માંડવીમાં 18 દિવસ રહ્યા. ત્યાં કેરીનો રસ ને રોટલી જમતા. રસોઈઓનો તો કોઈ પાર જ ન હતો. કેટલી રસોઈઓ લેવાની પડી રહી. ત્યાંથી ચાલી નીકળ્યા, માંડવીથી ચાલી નીકળ્યા. રસોઈઓ તો બહુ હતી. કયા ખત્રીના બધાય ચેલાઓએ રસોઈ દીધી હતી ને, 4 મહિનાની તો રસોઈઓ નક્કી થઈ ગઈ હતી. તો એ 18 દિવસ રહીને મહારાજ નીકળી ગયા. ભીમ એકાદશી માંડવીમાં કરી તેનો ઉત્સવ કરીને માંડવીથી નીકળ્યા હતા. શ્રીહરિ જ્યારે જમી રહ્યા ત્યારે હાથ અને મુખ ધોયા. આ મોટા સંતો જો, જેમ સ્મૃતિ આવતી જાય ને એમ નેચરલી લખતા જાય છે. હવે માંડવીની કથા તો પતી ગઈ છે, પણ પાછું સ્વામીને સ્મૃતિ આવી ગઈ. સ્વામીએ લખી દીધું. સ્વામીએ પહેલાં જ ગ્રંથ લખતા પહેલાં કીધું, હું કોઈ ક્રમથી લખતો નથી, હું કાંઈ આ જગતની અંદર કોઈ પ્રખ્યાતિ માટે લખતો નથી, હું તો ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી જીવના હૃદયમાં થાય એના માટે લખું છું. નેચરલ, અને નેચરલના જેવી મજા હોય ને, એવું બનાવટમાં ના હોય, એ નેચરલ. એ નેચરલ સંતોએ નેચરલ બધું રાખ્યું. સ્વામીએ પહેલાં જ કીધું હતું. ઘણા બધા ચરિત્રોમાં, હરિચરણ સાગરમાં આવે છે, સ્વામીને સ્મૃતિ આવે કે આવું તો હું કહેવાનું ભૂલી ગયો એમ કરીને પાછા લખે. એટલે આપણને લાગે કે આમ પ્રત્યક્ષ સંતો આજે વાતો આપણી સાથે કરતા હોય, મુક્ત મુનિ આજે કથા સંભળાવતા હોય, આધારન સ્વામી જાણે આજે આપણને આ વાત લખીને આપતા હોય, એવા ભાવ આ ગ્રંથની અંદર નેચરલ ભાવો સમાયેલા છે. એટલે આ ગ્રંથ દ્વારા હજારો ને કરોડોના કલ્યાણ આ ગ્રંથમાં સમાયા છે. એની પાછળનું કારણ એ છે, વચનામૃત એ નેચરલ ગ્રંથ છે, એના કારણે એમાં કરોડોના કલ્યાણ સમાયેલા છે. જેની અંદર જેવી છે એવી વાતો લખાય, ભગવાનના જેવા અભિપ્રાયો છે એવા લખાના, મોટા સાધુના હૃદયમાંથી જેવી વાતો પ્રગટ થઈ એવી આ ગ્રંથમાં લખાની. શ્રીહરિ જ્યારે જમી રહ્યા ત્યારે હાથ અને મુખ ધોયા, રૂમાલથી તે લૂછીને મુખવાસ લીધો. પછી નિપુણતાથી સંતોને દરબારોને જમવા બોલાવ્યા. સંતોને દરબારો જમવા માટે બેઠા શ્રીહરિ તેમને પીરસવા લાગ્યા. પ્રથમ સારી રીતે કેરીનો રસ પીરસ્યો, પછી તેમાં પ્રેમથી સાકર ને ઘી પીરસ્યું. આપણે સાકર ને ઘી આવતું જ નથી રસમાં. જ્યારે માંડા પીરસી રહ્યા ત્યારે સંતોને દરબારો જમવા લાગ્યા. જ્યાં સુધી સંતો જમતા હતા ત્યાં સુધી શ્રીહરિ પંગતમાં પીરસવા માટે ફરતા રહ્યા. જ્યારે સંતોને દરબારો જમી રહ્યા ત્યારે શ્રીહરિ હાથ ધોયા. પછી તુરંત પલંગ ઉપર આવીને બેઠા દયાળુ મુખથી મરક મરક હસી રહ્યા હતા. દરબારો ને સંતો શ્રીહરિની પાસે બેઠા હતા ત્યારે વરસાદ ઘણો જ વરસવા લાગ્યો. શ્રીહરિ કહે, વાજિંત્રો લાવો, હરખભર્યા મલાર રાગના કીર્તન ગાઓ. વરસાદ વરસે છે, મલારના કીર્તન ગાવા ટાઈમ સમય છે, વરસાદના સમય.
પછી સંતો દુકડને સરોદ લઈ આવ્યા, ખૂબ જ મલાર રાગ ગાયો. તે બપોર પછી શરૂ થયેલો વરસાદ આખી રાત ખૂબ જ વરસ્યો. ખેતરોમાં વાવણી સારી રીતે થાય એવો વરસાદ ઇન્દ્રે કરી દીધો. 1861 સાલમાં દુષ્કાળ પડશે એવું લોકોએ ધાર્યું હતું, પણ શ્રીહરિ ત્યાં પધાર્યા, સારો વરસાદ થયો અને બધે જય જયકાર થઈ ગયો. દુષ્કાળ પડવાનો હતો પણ ભગવાન પધાર્યા, સંતો પધાર્યા, તો દુષ્કાળની અંદર વરસાદ થઈ ગયો, સારો કાળ થઈ ગયો, સુકાળ થઈ ગયો. સવાર થયું, વરસાદ બંધ થયો. શ્રીહરિ ત્યાંથી ચાલવાની તૈયારી કરીને શ્રીહરિ અમૂલ્ય શ્વેત વસ્ત્ર અંગ ઉપર ધારણ કર્યા. લાલ રંગના અને મીન પાયેલા ઓઢા રથ ઉપર ઓઢાડી દીધા. લાલ રંગના મીન પાયેલું કાપડ, અત્યારે જે પ્લાસ્ટિક આપણે કહીએ ને એવું, એટલે કાંઈ પલળે નહીં. ચકમા ઊનનો એક એક ખૂંપ માથે રખાય તેવો ઓઢો દરેક ઘોડે સવાર માટે અપાવ્યો, દરેક ઘોડે સવાર માટે અપાવ્યો. અને તે જ રીતે હરેક સંતને માથે પણ ઊનનો એક એક ખૂંપ માથા ઉપર ધારણ કરાવી દીધો. રવાપુરના ભક્તોએ આટલી ભેટ આપી બધાને. પોથી પાનાને મિનિયા કપડાં બંધાવ્યા. પોથી હોય, કથા કરવાના પુસ્તકો સંતો લખતા હોય એ પોથીઓ, એને પાછા મિનિયા બંધાવી દીધા, જેનાથી તે વરસાદમાં પલળી જાય નહીં. કેટલી કાળજી આ સંતોએ આ ગ્રંથોને સાચવવા રાખી હશે. જે જે સંતો મહારાજની જે જે લીલાઓ સંકલન કરતા હશે, લખતા હશે, એ બધાને આવી રીતે સાચવી સાચવીને એક ગામથી બીજે ગામ ફર્યા. અત્યારે તો કેટલો સરસ યુગ આવી ગયો, પેન ડ્રાઈવમાં મૂકી દો, હાર્ડ ડ્રાઈવમાં મૂકી દો, આઈપેડમાં નાખી દો, ભૂસાય જ નહીં, ભૂસાય જ નહીં, ક્યાંય પલળે નહીં કોઈ દિવસ, હળે નહીં કોઈ દિવસ. પણ એ જમાનાની અંદર સંતોએ આ કેટલો દાખલો કર્યો છે. સંતો અને દરબારો બધા સાવચેત થઈને ચાલવા લાગ્યા. શ્રીહરિએ પુરાણી લક્ષ્મીરામ વિપ્રને સાથે લીધા. પુરાણી લક્ષ્મીરામ વિપ્ર ભાગવતની કથા કરવા આવી ગયા હતા ને, ભાગવતની કથા કરવા આવ્યા હતા, એ તેમને ગાડામાં બેસાડ્યા, ભાગવત તેમની પાસે રાખ્યું. તેમને દૂર દેશના પરદેશી જાણીને, આમોદના હતા, આમોદના હતા, ઓલા નહીં ભુજની અંદર હતા, પ્રાગજી દવેના બાપા, કથા કરવા આવ્યા નહીં રઘુનાથદાસની ચડામણીને કારણે. તે વખતે આ લક્ષ્મીરામ આવેલા આમોદના, તમને બધાને સ્મૃતિ રહ્યું હોય તો, ત્યારે આવ્યા હતા અને કથા કરી. નાનો ચોક નહીં, બહાર લઈ જવી પડી કથા, એટલા માણસો આવ્યા. તેમને ગાડામાં બેસાડ્યા. પુરાણી છે ને, માન સન્માન આપવું પડે, વક્તા છે. ભાગવતની પોથી પણ મિનિયાથી બાંધીને આરે રાખી. દૂર દેશના પરદેશી જાણીને શ્રીહરિ એમની સારી સંભાળ રાખતા. આગળ તરંગ 41. શ્રીહરિ જ્યારે રવાપુરથી ચાલવા તૈયાર થયા ત્યારે ગામના મોટા મોટા માણસોએ રોકવા માટે શુદ્ધ મનથી ઘણો જ આગ્રહ કર્યો. અહીં લખ્યું, શ્રીહરિ તિયાર ભયે જબ બડે બડે પુર કે જન, રખને કો બહુ કિન તેહી હોય કે શુદ્ધ મન. રવાપુરના ભક્તો એક મોટા મોટા માણસોએ મહારાજને રોકવા માટે શુદ્ધ મનથી ઘણો આગ્રહ કર્યો. કેવા મનથી? શુદ્ધ મનથી. ઉપર ઉપરથી નહીં, રોને આવે, પણ અંતરમાં તો હોય કે જાય તો સારું. રોકાવું નથી, રોકાવું નથી થોડું. તે ઠેક પેલો ઠેલો લઈને દરવાજે પૂગી ગયો, નીકળવાની તૈયારી થઈ, હવે આગલે દીથી ઠેલો બાંધતો હોય તો ખબર તો પડે જ ને, હવે કાલ જવાના છે. તો ઠેક નીકળવાના ટાઈમે દરવાજાની બહાર નીકળે ને ઠેક બહાર મૂકી આવે ને, ત્યારે કે રોકાવું નથી. એટલે ભાઈ આગલે દી ઠેલો બાંધે ત્યારે બોલવું જોઈએ કે રોકાઈ જાઓ, ઠેલો નથી બાંધવાનો, હજુ અઠવાડિયું રહો તો કહેવાય કે સાચો ભાવ છે. આ તો ઠેક દરવાજેથી બહાર કાઢ્યા પછી શું કે રોકાવું નથી, રોકાવું નથી, ઉપડો આવે, રોકાવું નથી. આવે કદાચ સંકલ્પ થાય તો પાછા ના વળશો, ઉપડો. શુદ્ધ મનથી થતો આજે જ ભાવ જ ક્યાં રહ્યો છે? બધું ઉપર ઉપરથી ફોર્માલિટી એટલી જોરદાર કરે ને કે ના પૂછો વાત. મહારાજ, મહારાજ તો પરીક્ષા લઈ લેતા, કોઈ ફોર્માલિટી કરે ને ભગવાનને ગમતું જ નહીં, ગમતું જ નહીં. પેલા કરાળીના પટેલ આવ્યા અમીન, તે મુક્તાનંદ સ્વામીએ પરિચય આપ્યો, મહારાજ આ બહુ મોટા અમીન છે કલાલી ગામના. એમ? હા. શું કરવા આવ્યા બોલો? મહારાજ તમારા દર્શને. એમ? હા, બરાબર. બીજું કંઈ કામ ખરું?
તો કે કામ તો એટલું છે કે મારે છે ને મારા ચાર ઘર કર્યા છે, એમાં પધરામણી કરાવી છે તમારી. મહારાજ કે ઘર કોના માટે? મહારાજ તમારા માટે. કે ચાર ઘર કોના માટે? તમારા માટે. મહારાજ મહારાજ કે હમણાં જોવું પડે હવે અમારે ટાઈમ છે કે નહીં. ત્યારે અમીન એવું બોલ્યા કે મહારાજ તમે તો દાદા ખાચરનું ઘર ભાડી ગયા છો, તે અમારી બાજુ કોણ તમે જોવો? અમે ચાર ઘર તમારા માટે કર્યા છે પણ તમને અમારી ક્યાં કદર છે? દાદાનું આ તમને આ દાદાના ઓરડા ગમી ગયા, દાદાની કદર કરો, અમારી ક્યાં કરો? આવું બોલ્યા ને અમીન. એટલે મહારાજ કે હવે તો આને ખુલ્લો પાડવો પડશે. મહારાજ કે રણછોડભાઈ ચાર મકાન કર્યા છે એ અમારી માટે કર્યા કે તમારા ચાર દીકરા માટે કર્યા છે? મહારાજ કે અમારા સાધુ અમને એક મહિનો, આ મુક્તાનંદ સ્વામી તો મા જેવા સાધુ છે, બોલતા નથી, એટલે આ એક મહિનો તમારા ગામમાં અમારા સાધુ રહ્યા. તમે બીજી વાત તો જવા દો, ઘી તેલ કે શાક કે દૂધનું તો જવા દો, પણ એક સંતોને આટલું પાણી ગાળવાનું ગળનાનો ટુકડાનો પૂછ્યું છે? ગળનાનો ટુકડો પાણી ગાળવા માટે આટલો ગળનાનો ટુકડાનું પૂછ્યું છે? આ તો સ્વામી તો દયાળુ છે, તો મને તમારો પરિચય આપે છે કે અમીન છે ને બહુ મોટા છે ને બધું, પણ તમે આટલા ગળનાનું પૂછ્યું છે મારા સાધુને? હું જોઈને તમે મને કહો છો કે ચાર મકાન તમારી માટે? આ દાદા ખાચરે તેનું સર્વસ્વ અર્પણ કર્યું છે, એના માટે દેવું થઈ જાય તો પણ અમને કહેતો નથી કે આ દરબારગઢ છોડીને મહારાજ તમે ને સંતો થોડા દિવસ બીજે જાઓ, અમે દાદાને એમને વસ નથી. ત્યારે મુક્તાનંદ સ્વામી મહારાજ કે મહારાજ રહેવા તો જીવ તો એવા જોઈએ. ના ના સ્વામી, એના ચાર મકાન એને અમારા માટે કર્યા છે, ફોર્માલિટી ભગવાન આગળ ના હાલે. સંતોને ખબર પડી જાય કોઈ ઉપર ઉપરથી કહેતો, પણ સંતો દયાળુ હોય ને, કંઈ કહે નહીં. નહીં તો કે ખરેખર એવું કે આ ગાડી કોના માટે? સ્વામી તમારા માટે. ને સ્વામી કે હાર તારે ગાડી મૂકીને જતા રહો, આવે તો લાવો ગાડીને ચાવી જાઓ. આ ઘર કોનું? તમારું છે ઠાકોરજીનું. તમારું સારું તો નીકળો, જાઓ એપાર્ટમેન્ટમાં રહેવા. ફરી પધરામણી બંધ કરાવી દે કહેવાની બધા, અથવા ફરી કોઈ કહે જ નહીં. જો એકનું ઘર લઈ લીધું હોય ફરી કોઈ આવે કહેવા? બોલે જ નહીં. ખાલી એટલું જ કે પગલાં કરી જજો તમારે કરવા હોય તો, બાકી રહેવાનું તમારે છે. ઓલાનું લઈ લીધું એમ ના લઈ લેતા બાપા મારું. તોય ભગવાનના એવા પ્રેમી ભક્તો, શુદ્ધ મનવાળા, આજે તમે જો એવા ભક્તો નથી. નવી નવી ગાડી છોડાવીને સીધું જ શોરૂમમાંથી મંદિરે મૂકી જાય કે આ ગુરુજીને સંતો માટે, પોતાના પરિવાર માટે પણ નથી વાપરી. અને ગાડી મૂકી જતા જતા પણ પ્રાર્થના કરતા જાય કે વધુમાં વધુ સંતોનો જ ઉપયોગ થાય એવું આમાં કરજો, તો મને એવું લાગશે કે આ ગાડી લીધેલી મારી સાર્થક છે. પરિવારમાં એવા ભક્તો છે, ઘર નથી લીધું પોતાનું, એવા ભક્તો છે ઘર નથી લીધું, એમ કે છે તમે મંદિર માટે મોટી જગ્યા લઈ લો ને એની અંદર એક બાજુ પર જગ્યા ખાલી રહેવા પૂરતી આપી દેજો, એમાં અમે રહેશું, બાકી મંદિરનું બધું. એ મકાને મંદિરનું, અમે તો ખાલી ત્યાં રહેશું ને ભાડું આપશું મંદિરનું. જમીને અમે લઈ દઈએ, હું મકાન પાછળ રૂપિયા ખર્ચું એટલા રૂપિયામાં જમીન લઈ લઈએ, જમીન લઈ એમાં મંદિર બાંધો, ને મંદિર બાંધીને એક બાજુ ઉપર એક ઘર બાંધી આપો, ને એક ઘરનું ભાડું પણ મંદિર લે. આટલી ભાવનાવાળા, શુદ્ધ ભાવની વાત કરું છું, આ શુદ્ધ ભાવની, એવી ભાવનાવાળા ભક્તો સત્સંગમાં આજ છે, આજે છે, આજે છે. શુદ્ધ ભાવના, ખાલી ફોર્માલિટી નહીં. અને ફોર્માલિટી તો ભગવાન આગળ ને ભગવાનના મોટા પુરુષને ભગવાનના સંતો ભક્તો આગળ કરવી જ ના જોઈએ, બહુ મોટું પાપ છે. આપણા હૃદયમાં હોય એનાથી બે દોરા ઓછો ભાવ જે હોય ને, બે દોરા ઓછો રજૂ કરવો, પણ હોય એના કરતાં વધારે ઠાલવી દઈએ, અને ક્યારેક જો પરીક્ષા થઈ જાય તો ઉપાધિ થઈ જાય. આપણે કે બધું તમારું છે ને, સર્વસ્વ ભગવાનનું છે ને, સર્વસ્વ ભગવાનને અર્પણ કર્યું, ક્યારેક લઈ લે ભગવાન તો શું થાય? આ દીકરાઓ કોના? મહારાજના. દઈ દો મહારાજને એક, ત્યારે ખબર પડે કે મહારાજના કેટલા છે. રવાપુરના ભક્તો શુદ્ધ ભાવવાળા છે, ભગવાનને રાખવાની ઈચ્છા છે એમને, કે મહારાજને રાખવા જ છે. એટલે એ લોકોએ કીધું કે મહારાજ તમે રો, છતાં શ્રીહરિ વરસાદનું મિસ લઈને ચાલતા થયા. મહારાજે ભક્તોને શું સમજાવ્યું? વરસાદ બહુ છે, પછી અમારાથી આગળ પુગાય નહીં, એટલે અમારે નીકળવું છે. પછી તકલીફ થાય, બહુ વરસાદ પડે, અમારો કાર્યક્રમ છે, આમ કરીને મહારાજ ત્યાંથી નીકળ્યા.
ત્યારે ગામના બધા લોકો શ્રીહરિને વળાવવા માટે ગામની બહાર આવ્યા. શ્રીહરિ ગામની બહાર આવ્યા ત્યારે વળાવવા આવેલા સૌને પાછા વાળ્યા. આકાશમાં વરસાદના વાદળા ચઢી આવ્યા, મેઘ હળુડવા લાગ્યો, ચોતરફ વીજળી ઝબૂકવા લાગી, મોર અને બપૈયા બોલવા લાગ્યા, દેડકા તો જોર જોરથી બોલવા લાગ્યા, વનમાં કોયલ ગાન કરવા લાગી. ગગન ગરજ સુની હય સબહી, શબ્દ કરત ચંચલ હોય તબહી, જલ થલ બારે ચાલત તમાહી, હરી સબ કો ચેતવત રહાઈ, ખાડે ખબડે ચલના બચાઈ, બચાએ વિન હય પદ તૂટ જાઈ, બોત નિરજિહા આવે જબ હો, બોત નિરજિહા આવે જબ હો, દોરી કે હૈ કો ચલના તબ હો, દોરી કે હૈ કો ચલના તબ હે. મહારાજ કેવા પ્રેક્ટિકલ છે. આકાશમાં મેઘ ગર્જનાઓને સાંભળીને એકદમ ચંચળ થઈ ગયેલા ઘોડાઓ હનહનાટ કરવા લાગ્યા. જ્યારે ચાલ્યા ત્યારે જમીન ઉપર થોડું ઘણું પાણી ભરાયેલું હતું, તેમાં સૌ ચાલતા હતા. ત્યારે સૌએ સૌને શ્રીહરિ ચેતવણી આપતા હતા આજુબાજુના દરબારોને, ખાડા ખાબોચિયામાં ધ્યાન રાખીને ચાલજો, ધ્યાન નહીં રાખો તો ક્યાંક ઘોડાનો પગ ભાંગી જશે. જ્યાં ઝાઝું પાણી આવે ત્યાં ઘોડા ઉપરથી ઉતરી જવું અને ઘોડાને દોરીને ચાલવું. કેટલું ભગવાન શીખવાડે છે પોતાના ભગતને, વિચારો. ઘોડો કેમ હાંકવો? આ ઘોડા લઈને નીકળેલા નહીં ખબર હોય. ઘોડા લઈને નીકળેલા દરબારો, જન્મથી ઘોડાની ભેગા રમવાવાળા, એને ઘોડો કેમ હાંકવો નહીં ખબર હોય. પણ મહારાજ કે આ દરબારો એની મસ્તીએ ચડશે અને એની અંદર ક્યાંક ઘોડાનો પગ ભાંગશે તો પ્રોબ્લેમ. એટલે એવું કંઈ લાગે તો ઉતરી જવું, જેનાથી વજન જો ઘોડા ઉપર હોય અને ક્યાંક ખાડો આવી જાય તેનો પગ ના ભાંગે. એટલે મહારાજ કે ઉતરીને ધીરે રહીને ઘોડાને દોરીને કાઢો. આવા શ્રીજી મહારાજ. મહારાજે જે પોતાના ભક્તની ચિંતા કરી છે ને, એવી તો કોઈ કરી જ નથી. શિક્ષાપત્રીમાં દાતન કેમ કરવું આ ચિંતા કરી? કોણ કરે દાતન કેમ કરવું? એ શ્રીજી મહારાજે માનું પાત્ર ભજ્યું છે શિક્ષાપત્રીમાં. અમુક અમુક આજ્ઞાઓમાં એક માં પોતાના બાળકનું જતન કરે ને, એવું શ્રીજી મહારાજે જતન કર્યું. શિક્ષાપત્રીના જે શ્લોક છે એ શ્લોકમાં માં બાપ ભાઈ બધાય પાત્રો શ્રીજી મહારાજે ભજવ્યા હોય ને, એવા પાત્રો એ કેટલા બધા શ્લોકોની અંદર નિત્રી આવે છે. દાતન કેમ કરવું? બેસવું કેમ? ક્યાંથી નીકળવું? ક્યાંથી ન નીકળવું? કોણ શીખવાડે? માં શીખવાડે. માનું કાર્ય શ્રીજી મહારાજે શિક્ષાપત્રી દ્વારા કર્યું છે. એ શિક્ષાપત્રી રૂપે શ્રીજી મહારાજ માં તરીકે આપણી રહ્યા છે. મહારાજ કે આજ આ પ્રમાણે જે વર્તે ઇહત્ર છે પરત્ર છે, અહીં અને પરલોકમાં બે જગ્યાએ સુખ્યા થશે. જતન કર્યું, દાતન કેમ કરવું એવું જતન કર્યું, ઘોડાને કેમ હાંકવો એનું જતન કર્યું, કેમ બોલવું એનું જતન કર્યું. આટલું જતન કરવાવાળા મહારાજ મળ્યા પછી જો આપણે આપણું જતન ના થાય તો વાંક કોણ આપણો? આટલું જતન કરવાવાળા મહારાજ મળ્યા, આટલું જતન કરવાવાળા સદગુરુ મળ્યા, કેમ બોલવું, કેમ બેસવું, કેમ સૂવું, કેમ દાતન કરવું, કેમ વર્તવું, આ બધું જ કેવી રીતે તમે વ્યવહાર કાર્ય કરો, દીકરી કેમ દેવી, દીકરો કેમ દેવો, લગ્ન કેમ કરવું, બધું જ શીખવાડ્યું. શું ના શીખવાડ્યું શ્રીજી મહારાજે? લેનદેન હોય કોઈની સાથે તો કેમ વર્તવું આ પણ કીધું. બાપની સાથે વ્યવહાર કરો તો કેમ કરો, દીકરા અરે કેમ કરો એ લખ્યું. આટલી ચિંતા શ્રીજી મહારાજે આપણી આલોકને પરલોકની કરી. અને પછી જો શ્રીજી મહારાજનો આશ્રિત એવું કે મારે આટલી ખોટ રહી તો ખોટ આપણી આળસની છે, આપણા પ્રમાદની છે, આપણી બેદરકારીની છે. શ્રીજી મહારાજ આપણી એક પણ ખોટ રાખવા માગતા નથી, પરલોકની નહીં ને આલોકની નહીં. એટલું જતન મહારાજ કરવા માગે છે, એટલું જતન કરવા માગે છે. આમાંથી બધું શીખવાનું છે આપણે. વારંવાર આ રીતે ચેતવણી આપતા ત્યારે સૌ જેમ શ્રીહરિ કહે તેમ ચાલતા હતા. સીધો રસ્તો દેખાડવા માટે સાથે એક ભોમિયો લીધો હતો. સવારી બધી આગળ ચાલતી હતી, શ્રીહરિ તેમની પાછળ ચાલતા હતા. જ્યારે બધા કાળા તળાવ ગામની પાસે આવ્યા ત્યારે ત્યાં સૌએ સ્નાન કર્યું, પૂજા કરીને ત્યાં ટીમન કર્યું, જે સાથે લીધું હતું તે બધું આપ્યું. શ્રીહરિ કેળા અને કેરી જમ્યા.
તેના ઉપર 5 પેંડા પણ જમ્યા. મોતીચૂરને જલેબી હતી તે બધાને આપ્યા. કાળા તળાવ ગામના પાદરમાં મહારાજે બધાને મોતીચૂરને જલેબી આપી. કાળા તળાવના હરિભક્તોને ખબર પડી એટલે બધા ત્યાં આવ્યા. ગામમાં સુથાર ભીમજી ને રવજી આ બે સમાધિનિષ્ઠ ભક્તો રહેતા હતા. તેમજ હરભમ અને મનજી એ પુરુષો તથા જેઠીબાઈ અને અજુબાઈ એ બે બાઈઓ બધા શ્રીહરિ પાસે આવ્યા. બધા હરિભક્તોમાં જે પુરુષો હતા તે બધા શ્રીહરિના ચરણોમાં પડ્યા. બાઈઓ દૂર રહીને પગે લાગી. તેઓ એક પળવાર પણ શ્રીહરિની મૂર્તિને ભૂલતા નહીં. ગામના બીજા પણ અપાર મનુષ્યો શ્રીહરિની સન્મુખ આવ્યા. તેઓ શ્રીહરિના ચરણમાં શ્રીફળ મૂકીને પગે લાગ્યા. કાળા તળાવના આ બધા ભક્તો હતા. રવજી સુથાર અને ભીમજી સુથાર બે સમાધિનિષ્ઠ હતા. રવજી સુથાર એને મહારાજે સ્ત્રીની વાસના એ જબરી છોડાવેલી, કયાગ્રી સ્ત્રી મળેલી, જેમ કે એમ કરે એ ભગત મહારાજ પાસે આવતો જ બંધ થઈ ગયો હતો. એ મહારાજ કે હવે આનું ઓપરેશન કરવું પડશે. તે મહારાજ કે ભગતના માથે, મહારાજ કે જગતના જીવને એક જમપુરી રવજી સુથારના ઘરના આવ્યા ને તે એને કે એને એક જમપુરી જગતના જીવને ને આને બે બે જમપુરી. તો એના ઘરવાળા કે પણ મહારાજ મારો ગુનો હું વાંકશું? તો કે વાંકે જ, મારા ભગતને મારી પાસે આવવા નથી દેતી એ જ વાંક. મહારાજ હું તો કંઈ ના પાડતી નથી, હું તો પતિવ્રતાના ધર્મો પાડું છું, બસ એ જ પ્રોબ્લેમ છે. બહુ ડાયરો છો ને એ જ પ્રોબ્લેમ. એને છે ને હવે જો તને ગરમ પાણી માગે ને તો ટાઢું આપવાનું, ટાઢું આપે તો ગરમ આપવાનું, દૂધ માગે તો પાણી દેવાનું, પાણી માગે દૂધ દેવાનું. એની હરખી સેવા કરવાની જ નહીં, બધું જ એક એનાથી ઊંધું કરવાનું. ઓલી બાઈ કે પણ પતિવ્રતાનો ધર્મ તૂટે એનું. મહારાજ કે જો પતિવ્રતાનો ધર્મ હું કહું એ ધર્મ. અને બાઈએ એવો પ્રયોગ કર્યો ને, મહારાજ પાસે ભગત આવતા થઈ ગયા. આ કાળા તળાવના રવજીભાઈ, તેઓ ઢોલ અને ત્રાંસા વગેરે વિવિધ પ્રકારના વાજિંત્ર લાવ્યા હતા. સોનેરી શણગાર સજીને શ્રીહરિ તે સૌની સાથે કાળા તળાવ ગામ તરફ ચાલ્યા. શ્રીહરિના અશ્વને પણ સોનેરી સાથથી શણગાર્યો હતો. હરિભક્તો કીર્તન ગાતા હતા. બધે આનંદ મંગળ વ્યાપી ગયા હતા. શ્રીહરિ અશ્વ ઉપર બેઠા, મસ્તક ઉપર સોનેરી છત્ર ધારણ કર્યું હતું. ચારે બાજુ જય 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 ધ્વનિ થતો હતો. તેનાથી આકાશ ગાજી રહ્યું હતું. શ્રીહરિ ગામમાં ચાલ્યા ત્યારે ચોપદાર નેકી પોકારતા હતા. શ્રીહરિની સાથે ડંકા નિશાન વગેરે હતા. તે સવારીની આગળ ચાલતા સોહામણા લાગતા હતા. અનેક પ્રકારના વૃક્ષ ગામને ચોતરફ હતા. તે ઘણા રળિયામના લાગતા હતા. તે વૃક્ષો ઉપર બેઠેલા વિવિધ જાતિના પંખીઓ મધુર શબ્દ બોલી રહ્યા હતા. શ્રીહરિ પધારે છે એમ જાણીને માનો તે બધા પક્ષીઓ પોતાની વાણીને સફળ કરી રહ્યા હતા. વનની છટાને દેખતા દેખતા સુખધામ ઘનશ્યામ શ્રીહરિ ગામના દરવાજે પહોંચ્યા. કાળા તળાવ ગામનો દરવાજો હતો. ત્યાં મહારાજ આખા ગામની શોભા જોતા જોતા પધાર્યા. શ્રીહરિ ગામની અંદર આવ્યા ત્યાં વિવિધ રીતે બજારોને શોભાડી હતી. જેના મનમાં જેવી ભાવના હતી તેવા ઘરના દરવાજા શણગાર્યા હતા. જોયું, ભગવાન પધારે કે ભગવાનના સંત પધારે કે ભગવાનના ભક્તો પધારે, જેના મનમાં જેવી ભાવના હોય એવું એ કરે. આજે જ હમણાં ટેનેસીથી સિનિયર સિટીઝનો જે આવ્યા હતા એમાં બાબુભાઈ, એમનો આજે જ એક પત્ર આવ્યો છે, એક કાર્ડ આવ્યું છે. એમાં એમને લખ્યું છે કે અમને જે લોયા ધામની અંદર અમે આવ્યા અને ત્યારે જ એમને બે દિવસ સુધી પ્રેમથી સાચવ્યા છે, અમારી જમવાથી માંડીને સત્સંગ કરવા સુધીની જે ચિંતા લોયાધામ મંદિરની અંદર સંતો ભક્તોએ કરી છે એના માટે અમે બધાએ તમારા ખૂબ ઋણી છીએ. આજે જ પત્ર આવ્યો છે. હજુ 10 દિવસ થયા એ સંઘને અહીંથી ગયે, પણ એ આવ્યા ત્યારથી ગયા ત્યાં સુધી એમની રહેવાથી માંડીને જમવાથી માંડીને બધી જ ચિંતા સંતો ભક્તોએ કરી. બહેનોએ આવીને રસોઈ કરી, અહીં રહેતા દાદાઓએ સેવા કરી, સંતોએ કથા વાર્તા કરી. તેની એના એમના હૃદય એવા આત્મીયતાથી જોડાઈ ગયા કે ત્યાં ગયા પછી પત્ર લખીને મોકલ્યો. આજે પત્ર લખીને મોકલ્યો. ભાવ છે બહુ મોટી વાત છે. રૂપિયાની કોઈ કિંમત નથી, બંગલાની કોઈ કિંમત નથી, મોટી ગાડીઓની કોઈ કિંમત નથી. ભાવ છે ને એ મુખ્ય છે. હૃદયની અંદર જ્યાં સુધી ભાવ જીવંત છે ત્યાં સુધી માનવું કે ભગવાન અને ભગવાનના સંત ને ભગવાનના ભક્ત એ મને મળ્યા છે સાર્થક છે. જ્યારે ભાવ પૂરો થઈ જાય તો ભગવાન મળેલા હોય તોય ભલે, સંત મળેલા હોય તોય ભલે, ભગવાનના ભક્ત મળેલા હોય તોય ભલે, એનું કલ્યાણ ના થઈ શકે.
અને દરેક પાસે ભાવ જુદો જુદો હોય, દરેક પાસે ભાવ જુદો હોય, કોઈનો ભાવ કંઈક હોય, કોઈકનો ભાવ કંઈક હોય. હંમેશા આપણા કરતાં શ્રેષ્ઠ ભાવનાવાળા ભગવાનના ભક્તને જોઈએ ને ત્યારે એમ થવું જોઈએ કે મને પણ આવો ભાવ ભગવાનમાં, સંતમાં ને ભક્તમાં થાય. પણ મોટે ભાગે આપણી વિચારધારાઓ એટલી સંકુચિત હોય છે, એટલી ઈર્ષાવાળી હોય છે, એટલી અભાવવાળી હોય છે, એટલી ભેદભાવવાળી હોય છે, એટલી તુચ્છ અને એટલી બધી ક્ષીણ હોય છે કે આપણા કરતાં શ્રેષ્ઠ ભાવવાળા ભગવાનના સંત ભક્તને ભગવાનમાં હોય, સંતમાં હોય કે ભક્તમાં હોય ને આપણે જોઈએ ને તો આપણને એમ લાગે ઘણીક વખત મોટે ભાગના વિચારવાળા એવા હોય બહુ દેખાડો કરે છે. માપણું રાખતા હોય તો આમ વિચાર થાય, માપણું કરતા હોય તો, પણ એનો ભાવ છે, એ ગાંડો ઘેલો થઈ જ જાય. એની પોતાની હૃદયની ભાવનાને એની પ્રકૃતિ એવી છે કે ભગવાનને જોવે, ભગવાનના સંતને જોવે, ભગવાનના ભક્તને જોવે, એને બધું ભૂલાઈ જાય. હું શું ના કરું એના માટે, આવું એને થઈ જાય. એનો ભાવ છે. આપણી અંદર એવો ભાવ ન હોય તો આપણે એવો ભાવ પ્રગટ કરવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ, એવા ભક્તના સમાગમથી, એવા સંતના સમાગમથી. સમાગમ કરીને એનો ગુણ ગ્રહણ કરે તો એના હૃદયમાં પડેલી ભાવનાએ આપણા હૃદયમાં નિવાસ કરે. પરંતુ કોઈકની ભાવના જોઈ એના પ્રત્યે ઈર્ષા કરે તો શું થાય, પોતાના હૃદયમાં થોડીક પડેલી ભાવના હોય ને એ જાય. જીવા ખાચરે જો દાદા ખાચરની ભાવનાની કદર કરી હોત ને તો શ્રીજી મહારાજ જેટલા દાદા ખાચર ઉપર રાજી હતા ને એટલા જીવા બાપુ ઉપર થાત. પણ જીવા બાપુએ દાદા ખાચરની ભાવનાની કદર ના કરી. એમણે એવું ન વિચાર્યું કે દાદા ખાચર ભલે મારો ભત્રીજો રહ્યો, ભલે હું ઉંમરમાં નાનો રહ્યો, પણ મારા કરતાં મહારાજ અને સાધુમાં હેત એને વધારે છે. મારા કરતાં મહારાજ અને સાધુને વધારે સમજે છે, મારા કરતાં મહારાજ અને સાધુ માટેનું સમર્પણ એમાં વધારે છે. આવી ભાવના, બાકી બધું જ હતું, ભાવ તો હતો જ, પરંતુ દાદા ખાચર પ્રત્યે આવી ભાવના નહોતી. નહીં તો જીવા ખાચરે મહારાજને તપાડવા માટે પોતાનો નવીન રંગીન ઢોલિયો તોડી દીધો છે, મહારાજને ઝાડે જવા માટે પોતાના ઘરનો ચૂલો આપી દીધો છે, બધું જ કર્યું છે, પરંતુ દાદા ખાચર પ્રત્યેની ભાવના નહોતી. એના કારણે એટલું કરવા છતાં પણ શ્રીજી મહારાજની નજરથી બાકાત થઈ ગયા, બાકાત થઈ ગયા હંમેશા. અહીંયા આગળ લખ્યું, જેને જેવી ભાવના હતી એવા એને ઘર શણગાર્યા હતા. જેવી જેને ભાવના, આપણી અંદર ભાવના ઓછી હોય તો જરૂરી નથી કે બીજાના ભાવને ઠેસ પહોંચાડીએ. આપણી અંદર ભાવના ઉત્કૃષ્ટ ન હોય તો એવું આપણને કોઈ રાઈટ નથી કે ઉત્કૃષ્ટ ભાવનાવાળા ભક્તની ભાવનાને દુભાવીએ. આપણી પાસે જેટલી ભાવના હોય એટલી ભાવનાથી ભગવાનના ભગવાનને, ભગવાનના સંતને, ભગવાનના ભક્તને વંદન કરીએ, વંદન કરીએ. પણ બીજા પાસે આપણાથી શ્રેષ્ઠ ભગવાન માટેની, સંત માટેની, ભક્ત માટેની ભાવના હોય ને તેની ભાવનાને પણ વંદન કરીએ કે હું હજુ એવો નથી, આ તો એવા છે. આમ જો થાય તો કલ્યાણના માર્ગની અંદર વિઘ્ન ના આવે. દિવસે દિવસે આપણા હૃદયમાં ભગવાન પ્રત્યેની ભક્તિ વધે, આપણા હૃદયમાં ભગવાનના સંત પ્રત્યેની ભક્તિ વધે, આપણા હૃદયમાં ભગવાનના ભક્ત પ્રત્યેની ભક્તિ વધે. કોઈ ભગવાનના ભક્ત ભાવનાવાળા હોય તો એ આપણને આપણા ભાવને પાછો પાડવા માટે ભાવના નથી બતાવતા હોતા, એના હૃદયમાં હોય એવી ભાવના એ ઠાલવતા હોય છે. આવું પણ ઘણીક વખત ન થાય, આપણે મુમુક્ષુ છીએ એટલે ક્યારેય પણ કોઈકની ઉત્કૃષ્ટ ભાવનાને જોઈને આપણું મસ્તક નમી જવું જોઈએ કે હું હજુ એવો નથી. પણ એ તો બહુ ઊંચી સમજણવાળા છે, એને બહુ ઊંચી ભાવના છે. આવું ભગવાનના ભક્ત પ્રત્યે, ભગવાનના સંત પ્રત્યે, જેની અંદર આપણા કરતાં ઉત્કૃષ્ટ ભાવના ભગવાન પ્રત્યે હોય, ભગવાનના સત્પુરુષ પ્રત્યે હોય, ભગવાનના સંત પ્રત્યે હોય, ભગવાનના ભક્ત પ્રત્યે હોય, તો આપણે એ ભાવનાને બિરદાવવી જોઈએ. એ કલ્યાણકારી છે. જેને જેવી ભાવના હતી એવા એને ઘર શણગાર્યા હતા. મોતીથી ભરેલા સુંદર તોરણ દરવાજે બાંધ્યા હતા અને છટાદાર જરિયાની ઉલેચ પણ ઊંચે બાંધ્યા હતા. કેળના સ્તંભ લાવીને બધે રોપાવ્યા હતા અને કુમકુમ અને કેસર છંટકાવી દીધા હતા. આંગણામાં રંગોળીથી કમળ બનાવીને તેના ઉપર સોનાના એક એક કળશ સ્થાપ્યા. કળશના ઉપર નવ પલ્લવો અને ફૂલના હાર મૂકીને એક એક નાળિયેર મૂક્યું. જેટલી મંગળમય સામગ્રી કહેવાય તે મૂકીને ત્યાં ધૂપ કરીને દીવા મૂક્યા હતા.
પૂરમાં જેટલા બાળકો તથા વૃદ્ધો હતા તે બધા જ બજારમાં ઊભા હતા. તેઓ મોતીના થાળ ભરી ભરીને લાવ્યા હતા. હૃદયમાં નવો પ્રેમ હતો, ભગવાન પ્રત્યે નવો પ્રેમ જોઈએ. રોટલી શાક રોજ જમીએ છે, કોઈ દિવસ જૂની થાય છે? થાય છે. જ્યારે જમીએ ત્યારે કેવો સ્વાદ આવે? નવો નવો. ગોપાળાન સ્વામી કે રોટલી ને શાક એકના એક, તોય પણ કોઈ દિવસ જૂના થતા નથી. ભગવાનનો પ્રેમ નવો નવો રહેવો જોઈએ, જૂનો ના થવો જોઈએ. નવલ સ્નેહી ભગવાન રહેવા જોઈએ. જગતમાં રોજ નવો નવો પ્રેમ થાય, રૂપિયા કમાવામાં રોજ નવો નવો ઉત્સાહ, ગાડીઓ અને બંગલા કરવામાં રોજ નવો નવો ઉત્સાહ, લગ્ન પ્રસંગોમાં રોજ નવો નવો ઉત્સાહ, જગતના વ્યવહાર પ્રસંગોમાં રોજ નવો નવો ઉત્સાહ, અને ભગવાનની અંદર નવો નવો પ્રેમ નથી થતો, એ જ દુર્ભાગ્ય છે. ભગવાનમાં રોજ નવો પ્રેમ. એક ભોજનની થાળી જે જમ્યા પછી વિષ્ટા થવાની છે, એની આપણે વર્ષોથી જોતા આવીએ છીએ કે આટલા સારા સારા ભોજન જમીને એની વિષ્ટા થઈ જાય છે. સવારની અંદર સારું કરેલું ભોજન એ હાંજે વિષ્ટારૂપે આપણને પ્રાપ્ત થાય છે, હાંજે જમેલું સારું ભોજન એ સવારમાં વિષ્ટારૂપે પ્રાપ્ત થાય છે. આટલા વર્ષોનો અનુભવ કર્યા પછી પણ જ્યારે ડીશ મળે છે ત્યારે નવો ભાવ એમાં જન્મે છે. પરમાત્મા, પરબ્રહ્મ, ભગવાનની મૂર્તિ, મહારાજ એ તો નાશવંત નથી, શાશ્વત છે, દિવ્ય છે. એ કોઈ બગડે કે સડે એવું નથી, એ તો સદાયને માટે આનંદને આપવાવાળા છે. એવા પરમાત્મા જૂના કેમ થાય છે? એમાં હેત જૂનું કેમ થાય છે? સત્સંગમાં આપણે આવ્યા હોઈએ ત્યારે આપણને ભગવાનમાં હેત ખેંચાણ બધું બહુ હોય, સંતમાં હેત ખેંચાણ બધું બહુ હોય, પછી વર્ષો જાય પછી આમ યુઝ ટુ કેમ થઈ જાય છે? વર્ષો પછી એ જૂનું કેમ થઈ જાય છે? એની પાછળનું કારણ એ છે, આપણે એક ખાવાની ડીશની થતી વિષ્ટા જેટલી કિંમત પણ ભગવાનની નથી સમજ્યા હોતા, એના જેટલો ભાવ પણ ભગવાનમાં આપણે હજુ પ્રગટ કરેલો હોતો નથી, એટલે જૂનું થઈ જાય છે. આ તો રોજ કરવાનું જ છે ને, હવે કર્યું તોય શું, ના કર્યું તોય શું, ચેષ્ટા તો રોજ કરવાની છે. ના થઈ એક દી તો હું એમાં બગડી શું જાય છે? કશું બગડ્યું નથી. આરતી રોજ કરવાની જોઈએ છે, ન કરી તેમાં શું બગડી ગયું? કાંઈ બગડ્યું નથી. એ જૂનું થઈ જાય છે, આપણને જૂનું થઈ જાય છે. આ લોકનું બધું નવું રહે છે. જેને ભગવાનને પામવું છે, જેને ભગવાનને આ જન્મે મળી જવું છે ને, એવા મુમુક્ષુએ ભગવાનમાં રોજ નવીન પ્રેમ કરવો જોઈએ. નવો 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 નવો, આજ કરતાં કાલ નવું લાગવું જોઈએ. અને નવું તો જ લાગે, આશ્ચર્ય લાગે. નવું ક્યારે લાગે? કે જ્યારે ભગવાન મળ્યા છે આશ્ચર્ય સરખા લાગે. એ આશ્ચર્ય સરખા ક્યારે લાગે? વિચાર કરે તો. પંચાળાના પહેલા પ્રમાણે અને પ્રથમના 78માં પ્રમાણે, અખંડ અખંડ આઠે પોર અંતરમાં અહો અહો કેમ રે, પ્રશ્ન છે પ્રથમના 78માં કેમ રે. પંચાળાનું પહેલું બુદ્ધિવાળાનું, વિચાર કરે ને તો જ આશ્ચર્ય રહે, અને આશ્ચર્ય રહે ને તો જ નવો પ્રેમ રહે. ભગવાન મળ્યા છે, ભગવાનના સંત મળ્યા છે, ભગવાનના ભક્ત મળ્યા છે, આ સત્સંગ મળ્યો છે એનો વિચાર કરવાનો, મારી લાયકાત કેટલી, ના પ્રાપ્તિ કેવડી મોટી, હું કોણ અને મને આવા મોટા મહારાજ ક્યાંથી, હું કોણ અને મને આવા મોટા સત્પુરુષ ક્યાંથી, હું ક્યાં હોત? આવા ભગવાનને આવા સત્પુરુષ ન હોત તો હું ક્યાં હોત? આવા ભગવાનને આવા સંતોને આવા ભક્તોનો સમુદાય ન હોત તો આ ટાઈમે હું શું કરતો હોત, મારી ક્રિયા કેવી હોત? ઓહો ઓહો ઓહો, આ કેવું મને મળ્યું. એને નવો પ્રેમ રહે. નવો પ્રેમ કરવા માટે વિચારની જરૂર છે. ખાલી રૂટિંગ પદ્ધતિમાં આલ્યા જઈએ તો નવો પ્રેમ ના થાય. મંદિરે આવો, બેસો, વાતો સાંભળો, મંદિરમાં રહો, વાતો સાંભળો, ભગવાનની માળા કરો. અમારે ત્યાગી થયા હોઈએ, અહીં રહીએ છીએ, બધું કરીએ છીએ, પણ મારે ને તમારે બધાને રોજ નવો નવો પ્રેમ કરવા વિચારની જરૂર છે. વિચાર, અને વિચાર એક જ, ઓહો આ મને કેવું મળ્યું છે, આ મને કેવું મળ્યું છે, આ મને કેવું મળ્યું છે, બસ એનો વિચાર કરીએ ને નવો નવો પ્રેમ થાય, નવો નવો પ્રેમ થાય. કેસર કેરી જેને ભાવતી હોય ને, એને કેસર કેરીનો રસ રોજ આપો ને, હવાર હાંજને બપોર આપો ને, રોજ કેવો લાગે? નવો નવો લાગે. 3 ટાઈમ નવો નવો લાગે, નવો નવો લાગે. એ નવો નવો લાગે એટલો તો ઇન્ડિયાથી ફ્રોઝન કરીને રસ મગાવવો પડે છે.
પેકેટમાં, એટલે તો મોંઘા મોંઘી કેરી હોય તોય મગાવીને જંબી પડે છે. બોલો, તોય જંબી પડે છે. નવો નવો છે ને એટલે, બાકી 25 વર્ષ સુધી ખાધો આવે, 26મા વર્ષે તો જૂનો થવો જોઈએ ને, પણ નથી થતું, નથી થતું. ખાવાનું, પહેરવાનું, સૂંઘવાનું, જોવાનું, કાંઈ નવું નવું. હજુ આ જોયું તું, ચાલો ને ફરી ચાન્સ મળે તો જોઈ લઈએ, હજુ જોઈ લઈએ. જોયું છે ને 5 વખત, ના ના તો બધા જોવે છે, તો હજુ 1 વખત ઓર જોવાઈ જાય. પણ ભગવાનના દર્શનમાં એવું ના થાય. ઓ, હમણાં તો ગયા તા, હવાર કર્યા જ છે ને, હવે બપોર, હવે તમે જઈ આવો ને, અમે તો જઈ આવ્યા છે. જૂનું થઈ ગયું ને, જૂનું થઈ ગયું. પણ જમવાની અંદર, જોવાની અંદર, જગતનું જોવામાં, સાંભળવામાં, લાવો અત્યારે થોડું, હાલો તમે કહો છો તો હાલો, તમારે ભેગા થોડું જોઈ લઈએ, ફરી લઈએ. જગતની અંદર ક્યારેય જૂનું થતું નથી, અને ભગવાન જૂના થઈ જાય છે. આપણી બહુ મોટી ખોટ છે. માટે ભગવાનને રોજ નવા રાખવા, ભગવાનમાં પ્રેમ રોજ નવો રાખો, ભગવાનના સંતમાં પ્રેમ રોજ નવો રાખો, જૂનો ના થવો, તો કંઈ વાંધો ના આવે. આ બધાએ ભક્તો એવા છે કાળા તળાવના, કે રોજ નવો નવો પ્રેમ ભગવાનમાં કરે છે. હૃદયમાં નવો પ્રેમ હતો, મોતીથી શ્રીહરિને પ્રેમથી વધાવવા લાગ્યા. બધા હરિભક્તો ગુલાલ લાવ્યા, તેને ઉડાડીને ચારે બાજુ ધૂમ મચાવી દીધી. સંતો ઝાંઝ અને મૃદંગ વગાડીને ઉત્સવના કીર્તન ગાતા હતા. શ્રીહરિ અને બધા સંતો સુથાર, ભીમજીને સુથાર, રવજીને ઘેર પધાર્યા. તે સમયની શોભા કાંઈ કહી શકાતી નથી. ત્યાં ગાદી તક્યા બિછાવીને સરસ પલંગ તૈયાર રાખ્યો હતો. શ્રીહરિ તે પલંગ ઉપર આવીને બેઠા, મસ્તક ઉપર ચામર ઢળી રહ્યા હતા. અનંત ભુવનોના અધિપતિ ભગવાન સહજાનંદ સ્વામી પોતાને ઘેર પધાર્યા હોવાથી તે હરિભક્તોને ઘણો આનંદ હતો. બધા સેવા કરવા લાગી ગયા. ત્યાં સંતોને દરબારોને ઉતારા કરાવ્યા. શ્રીહરિ કાળા તળાવમાં 15 દિવસ સુધી રહ્યા. કાળા તળાવના બધા હરિભક્તોએ 5 દિવસ સુધી રસોઈ આપી. શ્રીહરિએ ત્યાં ભાગવત ચતુર્સ્કંદની કથા વંચાવી. પોથી તો આરે જ હતી, પુરાણી આરે જ હતા, મહારાજને કથા વાર્તા વિના તો હાલતું જ નહીં, એટલે ચતુર્થ પ્રકરણ ત્યાં વંચાવ્યું. છેલ્લે નારાયણ સરનો મહિમા આવ્યો. ચતુર્સ્કંદ, ચતુર્સ્કંદ જે વંચાવ્યો, ચતુર્સ્કંદની અંદર શ્રીમદ્ ભાગવતના ચતુર્સ્કંદમાં છેલ્લે અધ્યાયોમાં નારાયણ સરોવરનો મહિમા આવે છે. એ મહિમા આવ્યો. તે હવે જેવો છે તેવો હું કહું છું, એટલે કે આધારાનંદ સ્વામી કહે છે જેવો છે એવો હું લખું છું. જે મનુષ્ય નારાયણસરમાં જઈને સ્નાન કરે છે તેને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જેટલા દેવતાઓ છે તે બધા નારાયણસર તીર્થને રાત દિન સેવે છે. પ્રાચીન બરહીશ રાજાના પુત્રો 10 પ્રચેતાઓ કહેવાતા હતા. શ્રીમદ ભાગવતમાં કથા છે. પ્રજાની વૃદ્ધિ કરવાની ઈચ્છાથી તેમણે દેવતાઓના 10,000 વર્ષ સુધી અહીં ઉગ્ર તપ કર્યું હતું. એ 10 પ્રચેતાઓ હતા, એને શિવજીએ રુદ્ર મંત્ર આપેલા અને નારાયણ સરોવરના કિનારે મંત્રજાપ કરવા કીધેલું, અને એમને ત્યાં મંત્રજાપ કર્યા ત્યારે ત્યાં ભગવાન નારાયણે એમને દર્શન દીધેલા. તે કેવી રીતે, તો શિવજીએ આપેલા મંત્રનો જપ નારાયણ સરના પાણીમાં બેસીને કર્યો હતો. પછી ભગવાને 8 ભુજાઓવાળું સ્વરૂપ ધારણ કરીને ગરુડ ઉપર બેસીને તેમને પોતાના દર્શન દીધા હતા, અને તેમને મનોવાંછિત વરદાન આપીને તેમના મનોરથો પૂર્ણ કર્યા હતા પ્રચેતાઓને. એ નારાયણ સરોવરનો બહુ મોટો મહિમા છે. કથામાં આવી જે વાત આવી તેને શ્રીહરિએ ધ્યાનમાં રાખી. તે સમયે ગામે ગામના હરિભક્તો ત્યાં શ્રીહરિના દર્શન કરવા આવતા હતા. તેઓ સૌ નિત્ય નવા હેતથી શ્રીહરિ અને સંતોને માટે નિત્ય રસોઈ આપતા હતા. તેવા સમયમાં દેવસઈની અર્થાત અષાઢ સુધી એકાદશીને હજી 5 દિવસની વાર હતી. હવે અષાઢ સુધી એકાદશીની 5 દિવસની વાર હરિચરિતમસાગર ગ્રંથમાં રહી છે. આપણે 4 જુલાઈએ અષાઢ સુધી એકાદશી આવે છે, દેવપોઢી એકાદશી અને દેવસઈની એકાદશી. દેવપોઢી એકાદશી 4 જુલાઈએ, એટલે હવે થોડાક જ દિવસ રહ્યા છે ને. આ એક જ વીક, આવતા મંગળવાર પૂરું, રીંગણ મૂળાન મોગરી બધા બંધ, એક વીક છે. એકાદશીને હજી 5 દિવસની વાર હતી ત્યારે શ્રીહરિએ ગામે ગામના હરિભક્તોના ઉપર પ્રેમથી પત્ર લખીને જણાવ્યું, સૌએ અષાઢ સુધી 8મને દિવસ અહીં કાળા તળાવ ગામ પ્રેમથી આવવું. આ વખતે એકાદશીના દિવસે નારાયણસર તીર્થમાં જઈને સારો સમયો કરવો છે. નારાયણસરનો જે મહિમા મહારાજે શ્રીમદ ભાગવતના 4થા સ્કંદમાં સાંભળ્યો, મહારાજે નજરમાં રાખ્યો
અને મહારાજે બધાને પત્ર લખ્યો કે આ વખતે આપણે નારાયણ સરમાં દેવસૈની એકાદશીએ સમયો કરવો છે, એટલે બધા કાળા તળાવ આવજો. તે પત્રથી સમાચાર સાંભળીને બાળકોને વૃદ્ધોએ સહિત કચ્છના ગામે ગામના હરિભક્તો તત્કાળ બળદ ગાડી જોડીને અશ્વ ઉપર બેસીને બધા હરખભર્યા કાળા તળાવ ગામ આવી પહોંચ્યા. આજુબાજુના ગામડાઓમાંથી વૃદ્ધો બાળકો બધાય કાળા તળાવ ગામ પત્ર મળતાની સાથે વાટ જ જોતા હોય કે મહારાજ બોલાવે તો પૂગી જઈએ. એ બધાય ત્યાં કાળા તળાવ આવી ગયા. હવે મહારાજ કાળા તળાવને વિશે રહે છે, ત્યાં આગળ જે લીલાઓ કરે છે એને આગલા તરંગની અંદર સ્વામી કહેશે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિવિરચિત શ્રી હરિચંદ્રનું સાગરના પંચમપુરમાં શ્રીહરિએ કાળા તળાવ ગામ આવીને કચ્છના બધા હરિભક્તોને બોલાવ્યા. એ નામે 40 અને 41મો તરંગ સમાપ્ત થયો. ઘનશ્યામ મહારાજની